પેજ નંબર 288 દાખલા નંબર 11 બે ખાતા બનાવવાના કીધેલા છે. પહેલો આવક જાવક અને બીજો ખર્ચ. પહેલા આપણે બનાવી દઈએ આવક જાવક અને પછી બનાવી દઈએ. આ દાખલાનો બંને સાથે ગણી તો થોડી ભૂલ પડેલી છે, એટલે બંને વારાફરતી બનાવીએ. આવક જાવક બનાવતી વખતે ધ્યાનમાં રાખવાના મુદ્દા. કયા વર્ષની વિગતો ધ્યાનમાં લેવાય? મૂડી વિગત લેવાય કે મહેસૂલી? બંને. રોકડ કે ચેક આવે તો? રોકડ કે ચેક જાય તો? બિન રોકડ ના વ્યવહાર લખાય? બિન રોકડ ના વ્યવહાર એટલે શું? રોકડ આવે નહીં, રોકડ જાય. ઘસારો ગાલખા ટકામાં અચ્છુ ચુવા પણ બાજુનું ખાતું બનાવી એમાં ધ્યાનમાં લવાજમ. પછી એને કહેવાય મળવાનું બાકી. આવક કે જાવક આવશે? બચ્ચો ચુબા અમ્મા વાતે એમાં રોકડ આવે પણ નહીં, જાય પણ. દાન આવક કે જાવક? આવક બાજુ લખીશું દાન 30,000. આવક કે જાવક? જાવક સાઈડ ફર્નિચર ની ખરીદી 70,000. જાવક બાજુ વર્તમાન પત્રોનું લવાજમ. ખાલી લવાજમ હોય તો શું કહેવાય? ખર્ચ છે ને આવક કે જાવક? બેંક ખર્ચ 1,000. આવક કે જાવક? સ્ટેશનરી છપામણી 20,000. આ દાખલો પરીક્ષામાં કેટલા માર્કનો પૂછાય છે? 6. પ્રવેશ ફી સંસ્થાને મળે, સંસ્થાને મળે એટલે સંસ્થા માટે કહેવાય આ પ્રવેશ ફી 20,000. વારસો આવક ગણાશે, આવક સાઈડ વારસો 50,000. વેતન ચૂકવવું પડે, આવક કે જાવક? જાવક સાઈડ સેક્રેટરી ને માનદ વેતન 48,000. પોસ્ટેજ અને પેલું માનદ વેતન ચૂકવવાનું બાકી લખાય? પોસ્ટેજ અને ટેલિફોન એટલે તાર ટપાલ ખર્ચ. જાવક સાઈડ પોસ્ટેજ અને ટેલિફોન 10,000. ખર્ચા એટલે આવક કે જાવક? જાવક સાઈડ પરચુરણ ખર્ચા 10,000. આવક છે એટલે કઈ સાઈડ લખાશે? આવક બાજુ સાંસ્કૃતિક કાર્યક્રમ ની આવક કેટલી? 80,000.
ખર્ચા એટલે આવક થાય કે જાવક જાવક બાજુ પર સંસ્કૃતિ કાર્યક્રમના ખર્ચા 60,000 સારો આવક કે જાવક રોકાણની ખરીદી કરો એની પર વ્યાજ મળે આવક સાઈડ રોકાણ નું વ્યાજ કેટલા ઉધાર બાજુ નું ટોટલ 5,00,000 તો બંને સાઈડ પર લખાય 5,49,000 જમા સાઈડ ઘટતી રકમ 1,47,000 ઉપર હતો શરૂઆતની રોકડ અને બેંક સેલર તો અહીંયા બોલો શું લખાશે આખરની રોકડ અને આપણે શું બનાવ્યું હવે શું બનાવવાનું ઉપજ ખર્ચ ખાતામાં માત્ર કયા વર્ષની વિગત લખાય મૂડી વિગત લખાય ખાલી ખર્ચ બાજુ પર લખાય મહેસૂલી ખર્ચ અને ઉપજ બાજુ પર લખાય મહેસૂલી સમજાય છે ખર્ચ બાજુ શું લખાય મહેસૂલી ખર્ચ ઉપજ બાજુ મહેસૂલી આ બિન રોકડના વ્યવહાર લખાય આમાં લખાતા હતા આમાં હવાલા લાગુ પડશે પેલા કાઉન્સ છે બધા ધ્યાનમાં લેવાય ચલો પહેલો લવાજમ મૂડી કહેવાય કે મહેસૂલી સંસ્થાને દર વર્ષે મળે મહેસૂલી કહેવાય ઉપજ બાજુ લવાજમ ઇનર કોલમ 3,00,000 કાઉન્સમાં વાંચો 2013-14 ના કેટલા આવી ગયા આપણું ચાલુ વર્ષ જો તો પૂરું ક્યારે થાય છે 1,00,000 ચાલુ ક્યારે થાય ચાલુ વર્ષ કહેવાય 14 થી 15 ચાલુ વર્ષ તો આમાં 13-14 ના એટલે આવતા વર્ષ ના કે ગયા વર્ષ ગયા વર્ષ ના માં લેવાય તો એ શું કર દેવાય માઇનસ ગયા વર્ષ ના 30,000 સમજાયું આગળ વાંચો વર્ષની અંતે બાકી લવાજમ એને કહેવાય મળવાનું બાકી લવાજમ મબા પ્લસ મિલે વત્તા મળવાનું બાકી લવાજમ બોલો કેટલો 20,000 સરવાળો 2,00,000 એની પછી દાન ને કહેવાય મૂડી આવક ધ્યાનમાં લેવાય નહીં પણ આ દાખલામાં લેવાશે કારણ કે એમાં સ્પષ્ટ કીધું છે દાન કેવું છે એ કાઉન્સ ન આપ્યો હોત તો ચલો મહેસૂલી કેટલો છે 20,000 મિલકતની ખરીદી એટલે મૂડી ખર્ચ ધ્યાનમાં લેવાય રમત ગમતના સાધનની ખરીદી મિલકતની ખરીદી ધ્યાનમાં લેવાય આમાં ખાસ ધ્યાન રાખજો રમતના સાધનોમાં ખૂબ અગત્યનો મુદ્દો છે રમત ગમતના સાધનો એની ખરીદી પણ આવે અને એનું વેચાણ પણ આવે જો રમત ગમતના સાધનોની ખરીદી હોય ને તો એને કહેવાનું મૂડી ખર્ચ રમત ગમતના સાધનોનું વેચાણ હોય ને તો એને કહેવાનું મહેસૂલી આવક આ એક આમાં વિશિષ્ટ બાબત છે રમત ગમતના સાધનોની ખરીદી તો પાછું મૂડીમાં આવે અને વેચાણ કરો તો પાછું મહેસૂલ એવું શું કામ
રમત ગમત ના સાધનો એ ધંધા ની મિલકત કહેવાય. મિલકત ખરીદો એટલે મૂડી ખર્ચ. પછી વેચો ને એ ભંગાર થઈ ગયા હોય. ભંગાર નું તમે વેચાણ કરો, જૂના સાધન નું વેચાણ કરો, તો એને કહેવાય મૈસુરિયાનો. ખાસ અગત્યનું છે, છેલ્લે હાસ્યમાં લખી નાખજો. તો અહીંયા લખેલું છે રમત ગમત ના સાધન ની ખરીદી એટલે એને કહેવાય મૂડી ખર્ચ લેવાય નહીં. વર્તમાન પત્રો નું લવાજમ દર મહિને ભરવું પડે. ખર્ચ કે આવક? ખર્ચ બાજુ પર વર્તમાન પત્રો નું લવાજમ 15,000. એની પછી શું છે? મિલકત નું વેચાણ એટલે મૂડી આવક ધ્યાનમાં લેવાય. પણ ચોપડે કેટલાનું ફર્નિચર હતું? 5,000. એને વેચ્યું કેટલામાં? 2,000. ઓછા પૈસામાં વેચ્યું કે વધુ પૈસામાં? નફો થયો કે નુકસાન? નુકસાન. એ ધ્યાનમાં લેવાય. ખર્ચ બાજુ પર ફર્નિચર વેચાણનું નુકસાન, રકમ બોલો કેટલી? 2,000. એની પછી શરૂની રોકડ અને આખરની રોકડ લેવાય નહીં. એ કયા ખાતામાં આવશે? આવક જવા. નુકસાન કેટલું? 3,000. એની પછી દર મહિને ચૂકવવું પડે મૂડી કે મહેસૂલી? મહેસૂલી. ચૂકવેલ ભાડું, રકમ બોલો કેટલી? 28,000. એની પછી દર મહિને લાગે એટલે એને કહેવાય મહેસૂલી. ખર્ચ બાજુ બેંક ખર્ચ 1,000. સ્ટેશનરી અને છપામણી દરરોજ થાય એટલે ખર્ચ બાજુ સ્ટેશનરી છપામણી કેટલી? 20,000. ઇનર કોલમ શું કામ લખ્યું? ગયા વર્ષના કેટલા છે? ગયા વર્ષનામાં લખાય માત્ર કયા વર્ષના લખાય? ગયા વર્ષના બોલો કેટલા? 4 કે 5? 20 માઇનસ 5? 15,000. પ્રવેશ ફી એમાં 50% કેવી કીધી છે? મૂડીકૃત હોય એમાં લેવાય 50%. મૂડીકૃત તો બાકીની 50% કેવી કહેવાય? પ્રવેશ ફી સંસ્થાને દર વર્ષે મળે. ઉપજ બાજુ 50%. 20,000 છે ને અડધા એટલે 10,000. એની પછી વાક્સો, એને કહેવાય મૂડી આવક ધ્યાનમાં લેવાય. સેક્રેટરીને માનક દર મહિને ચૂકવવું પડે એટલે ખર્ચ બાજુ સેક્રેટરીને માનક વેતન બોલો કેટલું? 48,000. કૌંસ વાંચો, ગયા વર્ષના 4,000 બોલો એને શું કરાય? માઇનસ ગયા વર્ષના કેટલા? 48 માઇનસ 4. હજી આગળ વાંચો નીચે. માનદ વેતન ચૂકવવાનું 24 પ્લસ મૂડી. કેટલા પ્લસ કરવાના? 44 વત્તા 4. પોસ્ટેજ અને ટેલિફોન દર મહિને ખર્ચો થાય એટલે મહેસૂલી. પોસ્ટેજ અને ટેલિફોન તાર કપાલ ખર્ચ કહેવાય 10,000. ને પરચોરણ ખર્ચ દરરોજ થાય એટલે મહેસૂલી ખર્ચ 10,000. સાંસ્કૃતિક કાર્યક્રમ અવારનવાર થાય એટલે કહેવાય મહેસૂલી આવક. સાંસ્કૃતિક કાર્યક્રમની આવક રકમ 80,000. ખર્ચો છે એટલે મહેસૂલી ખર્ચ. ખર્ચ બાજુ સાંસ્કૃતિક કાર્યક્રમ ખર્ચ 60,000. મિલકતનો ઘસારો એટલે બિન રોકડનો કહેવાય. આવક જાવકમાં લખાય? ઉપજ ખર્ચમાં? ખર્ચ બાજુ પર ફર્નિચરનો ઘસારો 5,000. રોકાણ એટલે મિલકત. મિલકતની ખરીદી એટલે મૂડી ખર્ચ લેવાય નહીં. રોકાણ પર વ્યાજ દર મહિને મળે એટલે મહેસૂલી ઉપજ. રોકાણ પર વ્યાજ કેટલો?
ઉધાર સાઈડ ઘટતી રકમ 2,22,000. જમા સાઈડ વધારે હતી કે ઉધાર સાઈડ? જમા એટલે કોણ? ઉપજ વધારે હતી કોના કરતા? તો એને શું કહેવાય? ઉપજ નો ખર્ચ કરતા વધારો.